હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. ગરમીમાં રજાઓ આવી નથી કે બાળકો માટે કંઈક ને કંઈક બનાવીને મૂકવાનું હોય છે. એવામાં આજે હું લાવી છું એની પસંદના કુરકુરે. તો ક્રિસ્પી તો બહુ જ બનશે. આ કુરકુરે જ્યારે બનાવશો તો મને વિશ્વાસ છે કે બાળકો બહારથી કુરકુરે લેવાના બંધ જ કરી દેશે. તો ચાલો આજે આપણે ફટાફટથી બનાવી લઈશું ક્રિસ્પી એવા કુરકુરે. કુરકુરે બનાવવા માટે મેં અહીંયા ચોખાના પૌવા લીધા છે. તમારી પાસે કોઈ પણ પૌવા હોય, જાડા કે પાતળા, તે કોઈ પણ પૌવા લઈ શકો છો. આપણે અહીંયા બધું જ માપ છે તે વાટકીથી જ લઈશું. એટલે મેં અહીંયા લીધું છે 1 વાટકી ભરીને ચોખાના પૌવા. હવે પૌવાને આપણે ચાળણાની મદદથી ચાળી લઈશું. એટલે એમાં રહેલો જે પણ કચરો હશે તે દૂર થઈ જશે. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. પૌવામાંથી કચરાને દૂર કરીને પૌવાને ક્લીન કરી લીધા છે. હવે પૌવાને પીસવા માટે એક મિક્સી જારમાં બધા જ પૌવા એડ કરી લઈશું. અને પૌવાનો ભૂકો થઈ જાય એટલે સારો એવો ઝીણો લોટ થઈ જાય તેટલો આપણે પીસી લેવાનો. તો તમે જોઈ શકો છો આ રીતનો ઝીણો લોટ થઈ ગયો હોય એવો પીસવાનો. જો પૌવા કચરા રહી ગયા હોય તો એકવાર ફરી તેને મિક્સર જારમાં પીસી લેવાનો. એટલે સાવ ઝીણો લોટ થઈ જાય તેવો આપણે લોટ જોઈશે. હવે એક વાટકીમાં આપણે પીસેલો જે લોટ છે તે આપણે એડ કરી લઈશું. હવે અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આપણે જે લોટ પીસ્યો હતો તે પોણી વાટકી જેટલો જ થયો છે. અને આપણે જ્યારે પૌવાનું માપ લીધું હતું તો પૌવા આપણે આખી વાટકી ભરીને લીધા હતા. તો આપણે લોટના માપથી કોઈ પણ માપ લેવાનું નથી. આપણે પૌવાનું જે માપ લીધું છે તે માપથી જ બધું માપ લેવાનું છે. લોટ બાંધવા માટે થાળીમાં પૌવાનો જે ભૂકો બનાવ્યો છે તે આપણે એડ કરી લઈશું. આપણે જે વાટકી ભરીને પૌવા લીધા હતા તે જ વાટકીમાં 1/4 કપ ચણાનો લોટ, એટલે કે મેં અહીંયા લીધી છે 2 ચમચી ભરીને ચણાનો લોટ, તે આમાં એડ કરી લઈશું. તમે કોઈ પણ ચણાનો લોટ વાપરી શકો છો કે બેસન પણ યુઝ કરી શકો છો. કુરકુરે માટેનો લોટ બાંધવા માટે આપણે તેમાં એડ કરી લઈશું અડધી ચમચી જેટલું મીઠું. અને કુરકુરેને સ્પાઇસી બનાવવા માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી લઈશું. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરશું. મસાલાઓ સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો ચમચીની મદદથી આપણે મસાલાઓને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ચણાના લોટમાં થોડા લમ્સ રહેલા છે, એટલે આપણે હવે હાથેથી મસળીને મિક્સ કરી લેવાનું છે. આ રીતે મસળીને મિક્સ કરવાથી મસાલાઓ લોટમાં સારી રીતે ભળી જશે અને એક પણ લમ્સ નહીં રહે. તો જોઈ શકો છો આ રીતે મિશ્રણ સરસ થઈ ગયું છે. હવે આપણે તેને લોટ બાંધવા માટે આગળની પ્રોસેસ કરીશું. લોટ બાંધવા માટે મેં અહીંયા લીધી છે એક કઢાઈ. આપણે જે વાટકીથી પૌવાનું માપ લીધું હતું તે વાટકીથી જ પાણીનું માપ લેવાનું છે. તો 1 વાટકી મેં પૌવાનું માપ લીધું હતું તો તેની સામે 1 વાટકી પાણીનું માપ લીધું છે. પાણી આપણે હુંફાળું ગરમ થાય તેટલું જ કરવાનું છે, વધારે પડતું ગરમ નથી કરવાનું. પાણી હુંફાળું ગરમ થઈ ગયું છે એટલે આપણે જે લોટનું મિશ્રણ તૈયાર કર્યું છે તે આપણે થોડું થોડું કરીને એડ કરી લઈશું. તો મેં અહીંયા નાખ્યું છે થોડુંક મિશ્રણ અને એકવાર હલાવી લઈશું. એકસાથે આપણે બધું મિશ્રણ નથી નાખી દેવાનું. હવે મિશ્રણને આપણે બરાબર હલાવી લઈશું. તો તમે જોયું, જેવો જ લોટ મેં પાણીમાં નાખ્યો તો બહુ જ ફટાફટથી પાણીને એબ્ઝોર્બ કરી લીધું છે. બેસન અને પૌવાના લોટે ડ્રાય મિશ્રણ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો અને એક થાળીમાં કાઢી લઈશું. જોઈ શકો છો હવે આપણું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. સરસ એવો લોટ બની ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણને એક થાળીમાં કાઢી લેવાનું છે.
લોટ હજી ગરમ છે એટલે આપણે તેને ઠંડો કરવો પડશે. તો ચમચાની મદદથી આવી રીતે ફેલાવી દેવાનું લોટને, એટલે સરસ એવો ઠંડો પડી જશે. પંખા નીચે 5 મિનિટ માટે લોટને આ રીતે ફેલાવીને મૂકી દેવાનો. પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. લોટ ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેમાં એડ કરી લઈશું 4 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર. આપણે જે મંચુરિયનમાં કે સૂપ બનાવતી વખતે જે મકાઈનો લોટ વાપરીએ છીએ તે જ આ લોટ છે. તમારે જો કોર્નફ્લોર યુઝ ના કરવો હોય તો આની જગ્યાએ આરા લોટ કે પછી ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. પણ કોર્નફ્લોર એડ કરવાથી કુરકુરે સરસ બનશે. અને આપણે જે ચમચીથી કોર્નફ્લોર લીધો હતો તે ચમચીથી જ આપણે તેલ લેવાનું છે. તો આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. તેલ એડ કરવાથી કુરકુરે જે છે તે બહારથી ક્રિસ્પી બનશે અને અંદરથી સરસ એવા પોચા બનશે. તો હવે આ બધા જ મિશ્રણને આપણે હાથેથી મિક્સ કરી લઈશું. આ રીતે મસળીને લોટ બાંધવાથી તે સરસ સોફ્ટ બની જશે. કુરકુરે બનાવવા માટે મેં અહીંયા આ રીતનો લોટ રેડી કરી લીધો છે. હવે આપણે આમાંથી કુરકુરે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તમારે જે સાઈઝના કુરકુરે બનાવવા હોય તેટલો લુઓ લેવાનો અને આંગળીઓમાં આ રીતે ગોળ ગોળ ફેરવતા જવાનું, એટલે સરસ એવા કુરકુરેનો શેપ આવશે. બહારના કુરકુરિયા મશીનથી બનેલા હોય છે, પણ આપણે બહારના કુરકુરે જેવો જ શેપ આપવાનો છે. એટલે આંગળીઓમાં જ આ રીતે લોટ ફેરવવાનો, એટલે સરસ એવો બહાર જેવો શેપ આવી જશે. તો બની રહ્યા છે ને બહાર જેવા જ કુરકુરે. આપણે હથેળીના ભાગમાં આ રીતે લોટ ફેરવશું તો એકદમ સીધા કુરકુરે બનશે. એટલે તે દેખાવમાં સારા બિલકુલ પણ નહીં લાગે. એટલે આપણે આંગળીઓમાં જ લુવાને લઈને આ રીતે ફેરવવાનું, એટલે સરસ એવા કુરકુરેનો શેપ આવશે. હવે તમે જોઈ શકો છો કે બધા જ કુરકુરે મેં વણીને રેડી કરી લીધા છે. હવે આપણે તેને તળીશું. કુરકુરે તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગેસની ફૂલ ફ્લેમ રાખવાની કુરકુરે તળવા માટે. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે તેમાં એડ કરી લઈશું થોડાક કુરકુરેને બસ આવી રીતે જ 1 મિનિટ માટે ફૂલ ગેસે ફ્રાય થવા દેવાના. પછી જ તેમાં ઝારાથી તેની સાઈડ ચેન્જ કરી લઈશું. 1 મિનિટ થઈ ગઈ છે. હવે કુરકુરેની સાઈડ ચેન્જ કરી લઈએ. તો જોઈ શકો છો કે સરસ એવા કુરકુરે તળાઈ રહ્યા છે. આ કુરકુરેને તળાતા 5 થી 7 મિનિટનો સમય લાગશે. 1 મિનિટ બાદ સાઈડ આપણે ચેન્જ કરી લઈએ, પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. 7 મિનિટ થઈ ગઈ છે. કુરકુરિયા સરસ એવા તળાઈ ગયા છે. હવે ઝારાની મદદથી આપણે તેમાં કાઢી લઈશું, એટલે એક્સ્ટ્રા તેલ જે હશે તે નીકળી જશે. અને એક બાઉલમાં તળેલા કુરકુરિયા કાઢી લેવાના. તળાયેલા કુરકુરે ઉપર હવે મસાલાઓ કરી લઈશું. તો મેં અહીંયા લીધું છે મેગી મસાલા પેકેટ, તે આપણે અડધું પેકેટ જેવું એડ કરી લઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કુરકુરે તળાઈ ગયા પછી કુરકુરે ગરમ હોય ત્યારે જ આપણે મસાલાઓ ભેળવી દેવાના, નહીંતર કુરકુરેમાં મિક્સ નહીં થાય. અને હવે આપણે એડ કરી લઈશું અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું. હવે કુરકુરેને મિક્સ કરી લઈશું. આ રીતે બાઉલમાં આપણે ઉછાળીને મિક્સ કરવાથી સરસ એવા મસાલાઓ ભળી જશે. જો તમારે કુરકુરે ઉપર મસાલાઓ સરખા ના ચોંટતા હોય તો ગરમ તેલ હોય તેમાંથી આપણે 2 ચમચી તેલ લઈને કુરકુરે ઉપર એડ કરી દેવાનું અને પછી મસાલાઓ મિક્સ કરવાના. તો સરસ એવા મસાલો મિક્સ થઈ જશે. કુરકુરે બનીને રેડી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ કુરકુરે તમે એકવાર ટ્રાય કરજો, તમારા બાળકોને બહુ જ ભાવશે. આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. થેન્ક યુ ફોર વોચિંગ.